દરિયાઈ વિસ્તારમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે ગેરકાયદેસર રેતીનું ખનન। ઉના તાલુકાના દરિયાઈ વિસ્તારમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે ગેરકાયદેસર રેતીનું ખનન। અહીં ઉના અને ગીર ગઢડા તાલુકામાં અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં ખૂબ જ મોટા પ્રમાણમાં રેતીની માંગ રહેતી હોય છે। ઉના તેમજ ગીર ગઢડા તાલુકાના ગામડામાંથી 3 થી વધુ મોટી નદીઓ પસાર થાય છે અને જેમાં પુષ્કળ પ્રમાણમાં રેતી નીકળે છે। આ વિસ્તારમાં કાયદેસરની એક પણ રેતીની લીઝ આવેલ નથી, તેમ છતાં મોટા પ્રમાણમાં ભૂમાફિયા દ્વારા અહીં દોડા દિવસે રેતી કાઢવામાં આવે છે। ખાસ ઉના તાલુકાના દરિયાઈ પટ્ટીમાં આવેલ સીમર ગામથી હજારો ટન રેતી ચોરી આ ગામના લોકો દ્વારા જ કરવામાં આવી રહી છે તેવું જાણવા મળેલ છે। દરિયાથી નજીક વસવાટ કરતા લોકો દ્વારા તેનો સ્ટોક મોટા કમ્પાઉન્ડમાં કરીને રાખવામાં આવે છે। અહીં એક જ માલિકીના 6 થી 7 ટ્રેક્ટરો દ્વારા આ રેતીનું ખનન કરવામાં આવે છે। આ રેતીના એક ટ્રેક્ટરના 3000 થી 3500 રૂપિયા જેટલી મોટી રકમ લેવામાં આવે છે। ગેરકાયદેસર આ ખનનની ફરિયાદો વધતા આ ભૂમાફિયાઓ મોડી રાત્રિના કાળો ધંધો કરે છે। જોવાનું એ રહ્યું કે આવા ભૂમાફિયાઓ સામે સરકાર ક્યારે પગલાં ભરશે।